મિત્રો કેમ છો? આજે હું ફરી એક નવી વાનગી લઈને આવી છું, જે છે બટેકામાંથી બનેલો નવો એક નાસ્તો. બટાકાને પૌવા આપણે તો ખાતા જ હોઈએ છીએ, પરંતુ આ છે બટાકા પૌવાની ટિક્કી. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે કોઈ મહેમાન આવ્યું હોય તો પણ બનાવી શકો છો. તો પછી આપણે બાળકોને ટિફિનમાં પણ આપી શકીએ છીએ. ચા સાથે તમે લઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવી બટાકા પૌવાની ટિક્કી બનાવવા માટે આપણે જોઈશે. સૌપ્રથમ પહેલાં આપણે જોઈશે જે આપણે બટાકા પૌવા બનાવીએ છીએ એની માટે જે પૌવા યુઝ થાય છે એ જ આપણે અહીંયા લેવાના છે. જાડા પૌવા આવે છે એ મેં અહીંયા લીધા છે. આપણે એને બરાબર વોશ કરવાના છે. મેં અહીંયા 1 ગ્લાસ પાણીથી એને સરસ રીતે વોશ કરી લઈશ. આપણે આને 2 થી 3 વાર વોશ કરવાના છે, જેથી કરીને જે એનો ઉપરનો દળ છે, કચરો છે, એ બધો નીકળી જાય. ત્યાર પછી મેં અહીંયા પૌવાને વોશ કરી લીધા છે અને આપણે 1 ગ્લાસ એટલે પૌવા ડૂબે ત્યાં સુધી આપણે એને પાણી એડ કરવાનું છે, પર મૂકી દેવાના છે. ત્યાર પછી મેં અહીંયા બાફેલા બટાકા 2 થી 3 નંગ જેટલા લીધા છે અને એની છાલ પણ ઉતારી લીધી છે. અને આપણે એક બાઉલમાં જે છીણી આવે છે એના મદદથી આપણે એને છીણવાનું છે, જેથી કરીને જે બટાકા છે એ આખા ના રહી જાય અંદર અને સરસ ઝીણા થઈ જાય. મેં જે પૌવા પલાળીને રાખ્યા હતા એને પાણી આપણે દૂર કરી દઈશું ને આ રીતે જારીવાળા વાસણમાં સાઈડ પર મૂકી દેવાના છે. ત્યાર પછી અહીંયા બાફેલા બટાકા જે છે છીણીને રાખેલા એ લેવાના છે અને એની અંદર મેં અહીંયા 3 નંગ જેટલી ડુંગળી લીધી છે, ઝીણી સમારેલી. ત્યાર પછી 1 ચમચી જેટલું મેં અહીંયા લીલું મરચું લીધું છે. 1 ચમચી જેટલું મેં અહીંયા ધાણા લીધા છે, લીલા ધાણા લીધા છે મેં અહીંયા. 1 ચમચી જેટલું મેં અહીંયા મીઠું લીધું છે. મીઠું આપણે સ્વાદ અનુસાર લેવાનું છે. આપણે મરચું પાવડર એડ કરવાનો છે. મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. મેં અહીંયા 1 ચમચી એડ કર્યું છે અને 1 ચમચી જેટલું આપણે હળદર એડ કરવાની છે. ત્યાર પછી ધાણા જીરું પાવડર એડ કરવાનો છે 1 ચમચી. અહીંયા મેં જીરું ને અજમાનો પાવડર પણ એડ કર્યો છે 1 ચમચી જેટલો અને અડધી ચમચી જેટલું મેં અહીંયા સ્પાઇરન ગરમ મસાલો એડ કર્યો છે. આપણે અહીંયા 1 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે, જેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અહીંયા અડધું લીંબુ છે એનો રસ લેવાનો છે આપણે, જેનાથી સરસ સ્વાદ આવે છે, ખાટો અને મીઠો. ત્યાર પછી આપણે જે પૌવા વોશ કરીને સાઈડ પર રાખેલા છે એ પણ સરસ ફૂલીને રેડી થઈ ગયા છે. હવે આપણે એ પણ એડ કરી દઈશું. વસ્તુને આપણે સરસ રીતે મસળી લેવાની છે. લોટ બાંધતા હોઈએ એ રીતના આપણે બધું મિક્સ કરવાનું છે. આ બેસન એડ કરવાનું છે. બેસન જો તમને જરૂર પડે તો જ તમે એડ કરજો, જેથી કરીને તમારો લોટ જે છે એ સરસ બંધાય અને તમારો જે ટિક્કીનો શેપ છે એ સરસ આવે. એના માટે આપણે બેસન એડ કરવાનું છે. ત્યાર પછી એક પેનમાં મેં અહીંયા તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને જે લોટ બાંધ્યો તો એ પણ સરસ રેડી થઈ ગયો છે બંધાઈને. એને ટિક્કીનો શેપ આપવાનો છે હાથની મદદથી. આ રીતે આપણે હાથની ઉપર તેલ લેવાનું છે હથેળી પર અને આપણે સરસ ગોલ લૂવો કરીને એનો શેપ આપવાનો છે. તમે આમ ઇઝીલી ગોલ કરશો એટલે સરસ એવું ગોલ વળી જ જશે અને આપણે ગોલ એવો રાઉન્ડ શેપ આપી દેવાનો છે. રેડી થઈ ગયું છે. આ રીતે આપણે બધી જ રેડી કરી લેવાની છે. ત્યાર પછી એક પેનમાં આપણે જે તેલ લીધું છે એ પણ સરસ ગરમ થઈ ગયું છે. વારાફરથી આપણે બધી ટિક્કી ઉપર શેકાવા દેવાની છે. તમે જોઈ શકો છો કે આપણે વારાફરથી મૂકવાની છે એની અંદર અને થોડું સ્પેસ રાખવાની છે એની અંદર, જેથી કરીને ચોંટી ના જાય. 2 મિનિટ સુધી શેકાવા દેવાની છે. પછી આપણે ટર્ન કરવાની છે. બીજી સાઈડ પણ 2 મિનિટ સુધી શેકાવા દેવાની છે.
ત્યાર પછી આપણી ટિક્કી શેકાઈને રેડી થઈ ચૂકી છે. આ રીતે થોડીક બ્રાઉન થાય એટલે આપણે એને લઈ લેવાની છે. એક જારીવાળા વાસણમાં મેં અહીંયા લીધી છે, જેથી કરીને એક્સ્ટ્રા ઓઇલ હોય એ બધું નીકળી જાય. બટાકાની ટિક્કી અહીંયા રેડી થઈ ચૂકી છે. ચાલો તો આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. મેં અહીંયા એક સર્વિંગ પ્લેટમાં કાઢી છે. અને તમે ચટણી સાથે, ચા સાથે, દાળ સાથે, કઢી સાથે બધા સાથે તમે લઈ શકો છો. સવારના નાસ્તા સાથે પણ સરસ લાગે છે, ટિફિનમાં પણ સરસ લાગે છે અને ખૂબ જ એવી ખાટી મીઠી વાનગી છે. તમે જરૂરથી બનાવજો. અને બટાકા પૌવામાંથી એક નવો નાસ્તો પણ રેડી થાય છે, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને આ મારી બટાકા પૌવા ટિક્કી સરસ લાગી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવી જ બીજી નવી વાનગીઓ જોવા માટે મારી ચેનલ સાથે ને મારી સાથે જોડે રહો. થેન્ક યુ.